કેમ છો ગુજરાતીઓ? હું છું ઉત્સવ દેસાઈ. આજે લઈને આવ્યો છું નવા બેકગ્રાઉન્ડ સાથે નવી ટેક ન્યૂઝ. તો ચાલો જાણીએ કંઈ નવું આજે. આજની તમારી પહેલી ન્યૂઝ નીકળીને આવશે ગાઈઝ. એન્ડ્રોઈડમાંથી એન્ડ્રોઈડ 12ના બીટા સૌથી વધારે વાર ડાઉનલોડ થઈ ચૂકેલા છે. એન્ડ્રોઈડ 11 અને એન્ડ્રોઈડ 10 કરતાં એન્ડ્રોઈડ 12ના બીટા સૌથી વધારે અને સૌથી હાઈએસ્ટ વાર કોઈ પણ બીટા ડાઉનલોડ થયું છે એવું ગૂગલ ક્લેમ કરે છે. આજની બીજી ન્યૂઝ નીકળીને આવશે ગાઈઝ તમારી એપલ તરફથી. એપલની જે વોચ 7 લોન્ચ થવાની છે આ વર્ષના એન્ડ સુધીમાં, એમાં તમને જોવા મળશે બોડી ટેમ્પરેચર સેન્સર પ્લસ બ્લડ શુગર લેવલ સેન્સર પણ જોવા મળી જશે. તો તમારા હાથ પર જ તમારું બોડી ટેમ્પરેચર અને બ્લડ શુગર મેજર થઈ જશે. આજની તમારી ત્રીજી ન્યૂઝ નીકળીને આવશે ગાઈઝ ટેલિકોમ કંપની તરફથી કે ટેલિકોમ કંપનીઝોએ ટ્રાયલ ચાલુ કરી દીધા છે 5Gના ગુરુગ્રામમાં. અત્યારે એ લોકો 3500 મેગાહર્ટ્ઝ પર ટ્રાયલ ચાલુ કરી દીધા છે અને એના કારણે જે અત્યારે સ્પીડ આવે છે ત્યાં તે છે 1 Gbps. 1 Gbps એટલે તમારી PUBG જ્યારે 18 તારીખે આવશે તો ખાલી 10 સેકન્ડમાં ડાઉનલોડ થઈ જશે. સો આજની તમારી ચોથી ન્યૂઝ નીકળીને આવશે ગાઈઝ સેમસંગ તરફથી. સેમસંગનો M32 જે આ મહિનામાં 21 તારીખે લોન્ચ થવા જઈ રહ્યો છે એ કન્ફર્મ થઈ ગયું છે કે 21 તારીખે જ આવશે અને એમાં ફૂલ HD ડિસ્પ્લે જોવા મળે છે. સેમસંગની જે S AMOLED સ્ક્રીન પેનલ હોય છે તેમાં તમને જોવા મળી જાય છે. ક્વોડ કેમેરા જોવા મળશે અને હિલિયો G85 જોવા મળશે M32માં. આજની તમારી બીજી ન્યૂઝ નીકળીને આવશે ગાઈઝ રિયલમી કંપની તરફથી. રિયલમી કંપનીનો Narzo 30 અને Narzo 30 5G બંને લોન્ચ થવાના છે ઇન્ડિયામાં આ મંથના એન્ડ સુધીમાં જ. એમાં તમને 5000 mAhની બેટરી, 30 વોટનું ડાર્ટ ચાર્જર પ્લસ એની જે પ્રાઇસ આવશે તે અરાઉન્ડ આસપાસ આવશે 18000ની અંદર. આજની તમારી છઠ્ઠી ન્યૂઝ નીકળીને આવે છે કે સેમસંગ કંપની તરફથી સેમસંગ કંપનીની જે વોચ 4 આવવાની છે તે પણ આ વર્ષના એન્ડ સુધીમાં આવવાની છે. આઈ થિંક નેક્સ્ટ મંથ લોન્ચ થશે અને એમાં તમને જોવા મળે છે ટાઇટેનિયમ એલોય પ્લસ 2D ગ્લાસ અને તમને જોવા મળે છે 5 નેનોમીટરનું પ્રોસેસર. 5 નેનોમીટરનું પ્રોસેસર જે આવશે ગૂગલના OS સાથે. સેમસંગ હવે ટાઇઝન OSને ડીચ કરી દીધું છે, હવે આવશે ગૂગલ OS સાથે 5 નેનોમીટરનું પ્રોસેસર. આજની તમારી સાતમી ન્યૂઝ નીકળીને આવશે ગાઈઝ ગૂગલ AI તરફથી. ગૂગલ AI એવું ક્લેમ કરે છે કે ભાઈ જે ચિપ છે તે આપણા હ્યુમન કરતાં ગૂગલ AI સારી રીતે બનાવી શકે છે અને સારી રીતે ડેવલપ કરી શકે છે. એક દિવસ હ્યુમનને પણ એ લોકો રોબોટથી જ રિપ્લેસ કરી દેશે. તો સર્ચ પણ ગૂગલ પર રોબોટ જ કરશે. આજની તમારી આઠમી ન્યૂઝ નીકળીને આવશે ગાઈઝ એપલ તરફથી. એપલનું iPad mini 6 લોન્ચ થવાનું છે આ વર્ષના એન્ડ સુધીમાં. એ જે એની બોડી ફ્રેમ છે તે સેમ બોડી ફ્રેમ રહેશે પણ એમાં સ્ક્રીન થોડી મોટી થઈ જશે. A15 પ્રોસેસર સાથે આવે છે. 5Gનો સપોર્ટ ઇનબિલ્ટ આવશે એમાં. પ્લસ એમાં એપલ પેન્સિલ મિની પણ લોન્ચ થવાની શક્યતા છે iPad mini સાથે. સો iPad mini 6 ઘણું એક્સાઇટિંગ પ્રોડક્ટ છે, આવશે ત્યારે મજા આવી જશે. આજની તમારી નવમી ન્યૂઝ નીકળીને આવશે ગાઈઝ સોની તરફથી. સોનીનું એક ડ્રોન લોન્ચ થઈ ગયું છે. એરપિક S1 નામનું ડ્રોન છે જેમાં તમે નીચે કેમેરો પણ માઉન્ટ કરી શકો છો, DSLR પણ માઉન્ટ કરી શકો છો અને એને લઈને ઉડશે. એની પ્રાઇસ ચાલુ થાય છે ગાઈઝ ખાલી 6.6 લાખથી. 6.6 લાખની એક નવી ગાડી આવી જાય તો એમાં ખાલી તમારું ડ્રોન આવશે અને જો તમે એને ફૂલ્લી મોડિફાઈ કરો, એકદમ ફૂલ્લી કસ્ટમાઇઝ કરો તો એ ડ્રોન જાય છે, એની પ્રાઇસ જાય છે 15 લાખ સુધી. સો 15 લાખ ઘણી વધારે પ્રાઇસ છે. એમાં લોકોના ઘર આવી જતા હોય છે, લોકોની ગાડી આવી જતી હોય છે. હવે ખાલી એક ડ્રોન આવશે. આજની તમારી છેલ્લી ન્યૂઝ નીકળીને આવશે ગાઈઝ એપલ તરફથી. એપલ પાસવર્ડને ચેન્જ કરવા માંગે છે કે ભાઈ તમારે થંબપ્રિન્ટ અને તમારો ફેસ આઈડીથી જ તમારો પાસવર્ડ રિપ્લેસ થઈ જશે. સો એપલ પાસવર્ડને કિલ કરવા માંગે છે. પાસવર્ડ જોઈતા જ નથી ભાઈ, લોકો યાદ નહીં રાખે આ ફલાણું ઢીકણું. એ કદાચ થંબપ્રિન્ટ મારો અથવા ફેસ આઈડી કરો, સિમ્પલ, ઇઝી, ડન. સો આ એક સારું પગલું છે એપલ તરફથી. હવે જોઈએ ક્યારે એ અમલમાં આવે છે. સો ગાઈઝ આ જ હતી આજની બધી ટેક ન્યૂઝ. જો તમને આવા વિડીયો જોવા ગમતા હોય તો યાર લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને પોતાના ફ્રેન્ડ્સ ફેમિલી સાથે આ વિડીયોની લિંક શેર કરો. નવી પ્લેસ સાથે, નવા બેકગ્રાઉન્ડ સાથે હું આવી ગયો છું ઉત્સવ તમારા માટે નવા વિડીયો લઈને રોજ. સો આ ચેનલની લિંક પોતાના ફ્રેન્ડ્સને શેર કરો. મળશું આવતા વિડીયોમાં.